राजकोट जिला वहीवटतंत्र द्वारा निर्णय कर आज थी वेक्सिन डोज लीधा होज लोग ने कचेरी में प्रवेश आप रो हूँ तमने सीधा ज दृश्य बताड़ी रो छूँ। राजकोट कलेक्टर कचेरी दृश्य है ज्या अतरे तमाम लोगों वेक्सिन सर्टिफिकेट तपास रूँ है। लोग ने पूछा रूप है कि जो ते वेक्सिन लीधेली हो तो सर्टिफिकेट बताओ, सर्टिफिकेट मोबाइल में बताड़िया बाद ज तेमने प्रवेश आपवामां आवे छे। आपणी साथे शहरीजनों जोड़ाया छे, आजे तमे कलेक्टर ऑफिसे आव्या अने सर्टिफिकेट चेक कर्यु, आ निर्णयने आप कई रीते जुओ? बहु सारू कहेवाय अने खरेखर बधाई साथ सहकार आपे अने खरेखर बधे बधाना माटे थईने छे के आ वस्तु सर्टिफिकेट चेक करावी जरूरी छे अने खरेखर आम जनता ने पण सारू छे। कोरोनाना लीधे बहु सारू कहेवाय, आ कलेक्टर ऑफिसे पण सारी मजानुं चेक करे छे अने सारो साथ सहकार आपे बधाने। सारो सपोर्ट एवो मळ्यो है, बधा वेक्सिन देखाडीने अंदर एंट्री करे छे। मारुं नाम कुणाल आसलिया छे, अहीं अरजदार तरीके कलेक्टर ऑफिसे आव्यो छूं। अहीं अत्यारे मने वेक्सिन माटे रोक्यो छे, जो मारा बे डोज होय तो ज मने अंदर एंट्री आपवानुं कीधुं छे अने मैं मारा बंने डोज बतावेला छे ए पछी ज मने एंट्री आपे छे। अने खरेखर सारी वस्तु छे के जे व्यक्तिओ वेक्सिन लईने आवे छे एने ज एंट्री आपे छे, जेथी करीने वेक्सिनेशनमां माणसोने जागृतता आवशे अने वेक्सिन जेने नहीं लीधी होय ए वेक्सिन लेशे। राजकोट जिला वहीवटी तंत्र द्वारा आज थी एक निर्णय करवामां आव्यो छे, तमाम सरकारी कचेरीओ में एंट्री करो तो वेक्सिनना बंने डोज लीधेला फरजियात होवा जोईए। आपणी साथे शहरीजनों जोड़ाया छे, युवानों जोड़ाया छे। जिला वहीवटी तंत्र द्वारा जे निर्णय करवामां आव्यो छे, कई रीते निर्णयने जुओ? निर्णय सारो ज छे, फायदाकारक ज छे आपणा माटे। આપણે બે ડોઝ જો લઈ લીધા હોય તો આપણી માટે જ સારું છે, કોરોનાની ત્રીજી લહેર રોકવા માટે। રાજકોટ ડિસ્ટ્રિક્ટ કલેક્ટરે નિર્ણય લીધો છે કે આપણે બધી સરકારી કચેરીમાં બે વેક્સિન સહિત જ જે વેક્સિનેશન ડોઝ છે ત્યારે જ આપણને એન્ટ્રી મળશે। આ નિર્ણય ખૂબ જ સારો છે, અત્યારે થર્ડ વેવ આવવાની શક્યતા છે તે વચ્ચે આ નિર્ણય ખૂબ જ આવકાર્ય જેવો છે। બે વેક્સિન લેવી જોઈએ આપણે વેક્સિનેશનની, અને તે કારણથી આપણી ઇમ્યુનિટી બૂસ્ટ થાય અને આપણે કોવિડની સામે આપણે લડી શકીએ। કલેક્ટરશ્રીએ જે ડિસિઝન લીધું છે કે ગવર્મેન્ટ કચેરીમાં ગમે ત્યાં જઈએ તો વેક્સિન કમ્પલસરી છે, તે સારો નિર્ણય છે, તે બધા માટે બેનિફિટ જ છે, તો બધાએ કમ્પલસરી વેક્સિન લેવી જરૂરી છે। કોરોના સામે પણ વેક્સિન લેવી કમ્પલસરી છે, જે બોડીને ડેમેજ ન કરે। વેક્સિન લેવી જરૂરી છે, યંગસ્ટરે પણ વેક્સિન લેવી જરૂરી છે। થેન્ક્સ ટુ કલેક્ટર સર કે જેણે આ નિર્ણય કર્યો, સરકારી કચેરીમાં જો જવું હોય તો વેક્સિન લેવી જરૂરી છે અને આ નિર્ણય સારો છે। તમામ યંગસ્ટર્સને વેક્સિન લેવી જોઈએ, બંને ડોઝ કમ્પ્લીટ થઈ ગયા હોય તો આપણને જે અત્યારે થર્ડ વેવ આવવાની જે શક્યતા છે તે ઘણી ઘટી શકે છે। ઇફ ઇન કેસ ઓફ કે આવી પણ જાય તો પણ એટલું મોત ન થાય, ફટાફટ રિકવરી આવી શકે। તો જે આપણા કલેક્ટર સાહેબે જે ડિસિઝન લીધું છે કે તમામ કચેરીમાં એન્ટ્રી બે ડોઝ હશે તો જ મળશે, એ ઘણો ખૂબ સારો નિર્ણય છે। અને હું તમામ યંગસ્ટરને કહેવા માગીશ કે પોતાના જો ડોઝ બાકી હોય તો, જો વેક્સિનેશન બાકી હોય તો કમ્પ્લીટ કરી લઈએ। સરકારી કચેરીમાં એન્ટ્રી લેવી હોય તો વેક્સિન લેવી ફરજિયાત છે અને એ આપણા માટે સારી જ વાત છે। થેન્ક્સ ટુ ફોર કલેક્ટર સર જેને આપણા માટે આ નિર્ણય લીધો, અને કલેક્ટર કચેરીમાં કે ગમે ત્યાં સરકારીમાં આપણે એન્ટ્રી લેવી હોય તો બે વેક્સિનના ડોઝ લેવા જરૂરી જ છે। કલેક્ટરશ્રીએ જે નિર્ણય કર્યો છે એ સારો જ છે, અને આ નિર્ણય વહેલો લઈ લીધો તો બી બેનિફિટ જ મળત આપણા માટે ને આપણી ફેમિલી માટે, બધા માટે આ નિર્ણય સારો છે। અને જો કોઈ વેક્સિન નહીં લીધી હોય તો ગવર્મેન્ટ કચેરીમાં એન્ટ્રી જ નહીં મળે, એટલે પ્લીઝ બધા વેક્સિન લઈ લેજો, અમે પણ બધાએ વેક્સિન લઈ લીધી છે। થેન્ક યુ। માય નેમ ઇઝ શ્યામ દેવરિયા ફ્રોમ રાજકોટ। કલેક્ટરશ્રીએ નિર્ણય કર્યો છે કે વેક્સિન લીધા વગર સરકારી કચેરીમાં એન્ટ્રી નહીં મળે, એ ખૂબ સારી બાબત છે। તમામ લોકોએ વેક્સિન લેવી જોઈ અને મારી બધી પબ્લિકને વિનંતી છે કે વેક્સિન લેવી ફરજિયાત છે। જિલ્લા વહીવટીતંત્ર રાજકોટમાં તમામ જે ઓફિસીસમાં આપણે એક સૂચના આપણે આપી જ રહ્યા છે, જેથી કરીને વેક્સિનેશનનું બંને ડોઝ લીધેલા હોય તો જ કચેરીઓમાં પ્રવેશ કરવા માટે આપણે કરી જ રહ્યા છે। એ એક જ ઓબ્જેક્ટિવ છે કે લોકો મેક્સિમમ ટુ મેક્સિમમ ઝડપી વેક્સિનેશનનું બંને ડોઝ લઈ લે અને કોવિડની સંક્રમણથી બચે। ભલે કોવિડનું સંક્રમણ થાય તો પણ આપણે હોસ્પિટલાઇઝેશન સુધી ના જવું પડે, કારણ કે વેક્સિન એક જ ઉપાય છે આપણા માટે
કોવિડ યા ઓમિક્રોનથી યા ડેલ્ટા પ્લસથી બચવા માટે. એટલે વહેલામ તકે તમામ વેક્સિનેશન લઈ લે, એના માટે જ આ જ ઉદ્દેશથી આ રૂલ કરવામાં આવી છે. અને સાથે લોકોમાં એક જાગૃતતા પણ આવે અને આપણા સોસાયટીને ઓવરઓલ પ્રોટેક્ટ કરવા માટે આવા જ એક ઉપાય કર્યું છે.